દીકરા મારે મેરું પર્વત ઉપર જવું છે, જગત માં તને મેં બિયારણ નો રાખ્યો જતો રે, એકાર ના ભેમાન નો ભરેલો હાલ્યો દાઈત મને હમો થવા લાગ્યો. નથી માનતો નથી માનતો આડો થઈને તારા પગલા પણ જવાનું મારા ઘણા પગલે. ભાગ ભાજી બટાટ ફેરવારી દીધો.
અને જઈએ પડ્યો ફાસલે ભાગ ભાજી ભટ્ટા ચૂર વાર દીધો જઈ પડ્યો ઢોર ખોણ ની અંદર આંખના લોચન બે બહાર નીકળી ગયા. હા નામ ધરાય તારું નામ ઝાકા સુરદાઈ એમાં દાઈ ભાગી અને વર્યામાં મેરુ પર્વત થવામાં લાય લાય મેરુ પર્વત ઉપર જઈ ત્રણ યુગ ની નિંદ્રા આવેલો અને માટલિયા ગડના ચોટીલે ચમર ઢાર્યો મેરુ પર્વત ની ઉપર આવી મારી આદ્યા શક્તિ જગત મડાણ ની જોગણી માં માયાનું મડાણ જોગણી મારી વિશે ભદની વિહારુ માં વિશોદ મેરુ પર્વત ની ઉપર આસન લેવા લાગ્યા. એમાં આબડા બનાયા ઓઢણા ધરતી ના બનાયા પાથરણા પાવો લીધો પગથિયે શેત્રુંજો લીધો સ્વાળમાં ત્રણ યુગની નિંદ્રા લઈ અને માં મેરુ પર્વત ની ઉપર ઉદયનોરા ફરવા લાગ્યા. દેવનો રાપ ની જવાલા જમા એ માણા અંગ પર વંશ ના પાલવાડો ગાજવા લાગ્યો. કોનમાં સુગર મારા બધામાં નાકમાં શીખ તંબુરી નાકમાં હવા લાજા ઉદેવનો રાપ ની ગયા માં માની છાતી ઝઝવાની જડો ઊંઘવા લાગી.
હે માધી ગળંતા માસે ગયા અને બાર બાર વર્ષ નો સમય મને માં શંકર પાર્વતી ભોળાનાથ મહાદેવ આજ પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જાય ભલે કવિ ભલા તારી કરો બ્રહ્મા વિષ્ણુ મહેશ શંકર પાર્વતી પતિ ભોળાનાથ મહાદેવ આદ્ય શક્તિમાં 80,78,64 જોગણી નવરાત 84 સીધ 96,33 કરોડ દેવારો. આજે દેવ સભાની અંદર ચર્ચા થાય છે કે આ માત્રગુણ અમરાલમાં પૃથ્વીની ઉપર મૃત્યુલોકમાં શું થતું છે ને શું નહીં થતું હોય. તો આપણા ભોળામાં ભોળાનાથ મહાદેવ તમારો વ્યમાન રથડો જોડી અને માતૃના મડાણમાં મૃત્યુલોકમાં પૃથ્વી પર જાઓ અને પૃથ્વીની પ્રદક્ષિણા કરો. કોણ દુખ્યું છે, કોણ સુખ્યું છે, કોને આકાર છે, કોને અભિમાન છે, તમે ભોળામાં ભોળાનાથ છો, જાઓ પૃથ્વીની ઉપર અને પૃથ્વીની પ્રદક્ષિણા કરો. 33 કરોડ દેવતા લોક બોલવા લાગ્યો ભોળાનાથ મહાદેવ તૈયાર થવા લાગ્યા. પણ મારા ભોળાનાથ મહાદેવને પાર્વતી મારા પલવાર ના ચાલે. બાપ ભોળોનાથ મહાદેવ બોલવા લાગ્યા, એ પાર્વતો ચાલો આપણા રથડા તૈયાર કરો, આ પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે મૃત્યુલોકમાં આપણે ઉતારીએ. અને ભોળોનાથ મહાદેવ મહારાજ રથ કર્યા તૈયાર, એ ભોળાનાથ મહાદેવ સાજા સાથ લીધા પાર્વતી માં. એ રાતાળા ધોળો મહાદેવ રાતાળા ધોળો કજરી વનમાં ભોળાનાથ મહાદેવનો મહેમાન આવી ગયો. તારે મારી આદ્યા શક્તિએ જે હહલ્યો દૈદ ભાચેલો એ ઢોર ખણામાં પડેલો અખરા લોચન બે બહાર નીકળી ગયેલો. પાછલો ભાગ ભાગી જઈ કોવાઈ છેદે છેદા નીકળી ગયેલો. લીલી માખો પડી ગયેલી, બમણિયા બમણી રહેલા. તાર તો પાર્વત માતાજી જોવા લાગ્યો. ઉભારો ઉભારો ભોળાનાથ મહાદેવ, તમે તો દુનિયાનું દુઃખ ભાગવા નીકળ્યા છો, પણ નીચે નજર તો કરો. આ પેલું પાડુલિયું બચારું એની આંખોમાં આત્મા ભરે રહ્યો છે. વેમાન ઉતારો આ માન સરોવરના કિનારે ઢોર ખોણે ની માય. રતડા રે રતડા રોકો
માદે તુમડી નો કડવો વેલો છે પાર્વતી, જવા દો આઠ મૂકી દો, એ આના કર્મે પડ્યું છે, એના કર્મે કોવાય છે. નાહ નાથ તમે કેવાય ભોળા અને હું આધ્યા શક્તિ, અને આપણે તો દુનિયાનું દુઃખ ભાગવા માટે નીકળ્યા છે. અને જો કદી આવા દુખિયારા આ મૃત્યુ લોકની અંદર પૃથ્વી પર રહે, આપણા નામનો નેહાકો નાખે, માટે આ પાડુલાને તમે સજીવન કરો તો તમારી સાથે આવું નહીતાર તમારો ગોકુળોનો મહારાજ અને મારો મથુરાનો મહારાજ બાપ ભોળોનાથ મહાદેવ પાર્વતી મના પલવાર ના ચાલે ભોળાનાથ મહાદેવને. ભોળોનાથ બોલવા લાગ્યા, પાર્વત તમે આ ખોટી જીત પકડી છે, પણ તમે જોડો તમારું દેવ ધર્મ જોડે પોતાનો વેમાન ઉતારવા મળ્યો ઢોર ખોણામાં અમીનો કૂપો છોટી અરણ કરણની કોમો મારી અમીનો કૂપો છોટી માથા ફેરવે ભોળાનાથ મહાદેવ પારોલી હજીવન થવા લાગ્યું. અને પાડોલી હુરે હજે માન કરામ હોડો કોના પટિયા ફફડાઈ પૂસાડુ યલાવાલો સમાજ કરી અમારો ધંધો તૈડકારા કરવા કરવા લાગ્યો, કોણ પટિયા ફફડાવા લાગ્યો, અને જય અને આદ્યા શક્તિ માં પાર્વતી ના પગ ચાટવા લાગ્યો, પૂછડું પટપટાવા લાગ્યો, આંખો પટપટાવા લાગ્યો. આદ્યા શક્તિ માં પાર્વતી માતાજી દયા આવે કે બાપ કેટલું નિર્દોષ, કેટલું ગરીબા પ્રાણી છે એ ભણાનાથ. આ પાડોલિયું અને આપણું પોઠિયું બંને જંગલમાં વેણી ખાશે અને સાથે બે ભોળાનાથ મહાદેવ બોલવા લાગ્યા, ના પાર્વત આ વાત જવા દો, એને સજીવન કર્યું ભલે કર્યું પણ આપણી હાથે લેવાની વાત ના કરશ. પણ આદ્યાશક્તિ માં પાર્વતી અસ્ત્રી હઠ જેને કહેવાય જગતમાં રાજ હઠ યોગી હઠ બાળ હઠ અને અસ્ત્રી હઠ, આદ્યાશક્તિ હઠ માં આવી ગયા, ના ભોળાનાથ આ પાડોડિયાને આપણી સાથે લઈ લેવાનું, ના પાર્વત જવા દો. ભોળાનાથ માથે પોતાના રથડે પોઠિયું જોડી અને રથડો વકવો મળ્યો, અને મારી આદ્યા શક્તિ પાર્વતી માતાજી પાછળ બેહવા લાગ્યો. પાડુલિયાને ઇશારો કરવા લાજો,
ટળકારા કર તો રથની પાછળ તવાલા જો કડવો વેલો છે. અરે મારા ભોળા ભોળિયા નાથ મહાદેવ, તમે જાવશો કૈલાસ પર્વત માં તપસાના માર્ગે, અને રૂપણ મઢુલી હું એકલી અને મારું પોઠિયું બે, મારી આદ્યા શક્તિ માં પાર્વત જોવા લાગ્યા. એ ભોળાના હાથ આ શેરડી નો વાર તો જુઓ કેવો લીલો કરા થઈ રહ્યો છે. જો રાડુ ચૂવાનું મને કેવી મજા આવે. ના બાપ જવા દો પાર્વત, શેરડી ની વાત ના કરશો, કારણ આ કડવા કડવી છે. હાથે કોક ખીચી અને પાણી પીવરાવી અને આ શેરડી નો પાક તૈયાર કરેલો છે. જો જોણી જાણ જોણી જાત કોમર કોઈને ન માર મારે. ના મારા બુડિયાના ધમાદેવ, ના મારા સ્વામી, મને શેરડી ખાવાનો હોઠો ખાવાનો મોરછાક લાગ્યો છે. મને હોઠો ખવડાવો, મારે શેરડી ખાવી છે. આદ્યા શક્તિ અઠવા આવવા લાગ્યા. ભોળાનાથ મહાદેવ શરીરે ભભૂત લગાવી લે, ગરામાં નાક પહેરેલો છે, માથાના કેસ ભોળાનાથ ના બાંધેલા છે, ઝટ્ટા વધારેલી છે, અને કૈલાસપતિ ભોળાનાથ મહાદેવ હાથમાં તુંબી પત્ર લઈ અને ચાલવા લાજા શેરડીના ખેતરમાં. તારા કણવા કણવી બાર બપોરે નો ટાઈમ બનેલો અને જેવામાં ઉકર્યા છે એવા ઉકરી રહેલા. ઓ મારા બાપ મારા, માથે થી પાણી દદડે છેક પગની પોણીએ જાય એવો બાર બપોરે નો ટાઈમ બનેલો, અને ભોળાનાથ મહાદેવ હાથમાં તુંબી પાત્ર પકડી અને શેરડીના ખેતરમાં જઈ ઉભા રહેવા લાજા. Yeah.
અલખ નિરંજન કરી ઉભા રેવા લાજા અલખ નિરંજન કોણ મહારાજ બચ્ચા હમકો એક શેરડી કા સોઠા દે દો રણ નું હતકું જાડું પડેલું લેન ઉભો થવા લાગ્યો બાપા તારી બોર નો ધગડો મારો તારા ધગડાની અમારા હાથમાં જો કો ખેંચી ખેંચી ને ભાઠો પડી ગયો છે હજુ શેરડી નો હોઠો અમે ચૂસો નહીં રાડું અને તું શેરડી ખાનારો બોલા નાથ મહાદેવ ને ઉભા મોરનો બબાઈડે બે ગામ ગમાયા જે રસ્તા રસ્તા ચાલે જા નહીં તો કમર કોઈડાનો માર પડશે અરે બચ્ચા હમકો મત મારના હમ તો ચલતા જોગી સાધુ હે બાબા અમેરે કો નહીં કાળા બાબા હમકો જાણે દો એ બોલા નાથ મહાદેવ બૈડો પંપારતા જાય હાથ ફેરવતા જાય અને આવવા લાગ્યા પારવતા જોડે સ્વામીનાથ મારા બહેડે તો જુઓ કે બે ગમ ગમાયા બાબા વગર ફૂલી ગયું મારા શેરડી ખાવી નહીં અરે મારા ભોળિયા નાથ મહાદેવ તમને નાપિત કઈ નહીં પણ હું જાઉં જાઓ તમારે ખાવી હોય તો ભોળાનાથ મહાદેવ જોડે છે કે પાર્વતોને હમણાં મારા જેવી દશા થવાની છે આદ્ય શક્તિમાં પાર્વતી માતાજી ભોળાનાથ મહાદેવની રજા લઈ અને ચાલવા લાગ્યા શેરડીના ખેતરમાં અવતાર બદલવા લાગ્યો માં અવતાર બદલવા લાગ્યો કેવા તમે કે છે ને કે જગત ની અંદર ચમત્કાર અને નમસ્કાર ના થાય માતાજી વિચાર કર્યો કે આ કૈળવા કણવી છઠ્ઠી ના ઉખડેલા ખંડ ના ખાધેલા લાય થોડોક ચમત્કાર હાલવો પડશે એ મારી આધ્યાત્મ શક્તિ માં પાર્વતી માતાજી અવતાર બદલવા લાગ્યો ઇન્સ્પેક્ટર સાહેબ બનવા લાગ્યા ફોજદાર સાહેબ માથે મેલ્યો હેટ હાથમાં ઝાલી સબળ સાટકો કમરમાં નાખ્યો કમરપટ્ટો પગમાં પહેર્યા એડીવાળા બૂટ અમાર ભીડે ભાથો ડાબી સાઈડે નાખ્યા પિસ્તોલ ખટાક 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 ફોજદાર સાહેબ આવવા લાગ્યા શેરડીના ખેતરમાં